હેલો બાળ દોસ્તો, એડ્યુક ટેકનો ચેનલમાં આપનું સ્વાગત છે. શું આપ ધોરણ 8માં અભ્યાસ કરો છો? તો આપના માટે શિષ્યવૃત્તિ મેળવવા માટેની એક અમૂલ્ય તક છે. રાજ્ય પરીક્ષા બોર્ડ ગુજરાત રાજ્ય દ્વારા નેશનલ મીન્સ કમ મેરિટ સ્કોલરશિપ યોજના એટલે કે NMMS એક્ઝામ. NMMS એક્ઝામનું ફોર્મ કઈ રીતે ભરવું, કોણ કોણ તેનું ફોર્મ ભરી શકે, કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડે તથા તેમાં કેટલી શિષ્યવૃત્તિ મળે તે તમામ માહિતી આપણે આ વિડીયોમાં મેળવીશું. ધોરણ 8ના વિદ્યાર્થીઓ માટે આ વિડીયો ખૂબ જ ઉપયોગી બની રહેશે. તો ચાલો આપણે NMMS ની એક્ઝામ વિશે માહિતી મેળવીએ. સૌપ્રથમ તો આ એક્ઝામ કોણ લે છે તેના વિશે. રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા આ NMMS ની એક્ઝામ લેવામાં આવે છે. NMMS નું પૂરું નામ નેશનલ મીન્સ કમ મેરિટ સ્કોલરશિપ યોજના છે. ધોરણ 8માં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ આ પરીક્ષા આપી શકે છે અને ધોરણ 12 સુધી અભ્યાસ પૂર્ણ કરી શકે તથા માધ્યમિક તથા ઉચ્ચતર માધ્યમિક શાળામાં ડ્રોપ આઉટ દર ઘટે તે હેતુથી આ પરીક્ષા લેવામાં આવે છે. આ વર્ષે 28/2/2021 ને રવિવારના રોજ આ શિષ્યવૃત્તિ પરીક્ષા યોજવામાં આવશે. તેના આવેદન પત્રો એટલે કે અરજી sebexam.org વેબસાઇટ પરથી તારીખ 19/11/2020 થી 19/12/2020 દરમિયાન ઓનલાઈન ભરવાના રહેશે. હવે આ પરીક્ષાના કાર્યક્રમ વિશે માહિતી મેળવીએ. જાહેરનામું 6 તારીખે બહાર પડેલું છે. ઓનલાઈન ફોર્મ તમે 19/11/2020 થી 19/12/2020 એટલે કે 1 મહિના સુધી ભરી શકશો. ત્યારબાદ પરીક્ષા ફી પોસ્ટ ઓફિસ ખાતે ભરવાનો સમયગાળો 19/11/2020 થી 19/12/2020 સુધીનો છે અને ઓનલાઈન ફી ભરવાનો સમયગાળો 19/11/2020 થી 22/12/2020 સુધીનો છે. શાળા દ્વારા ભરાયેલા આવેદનપત્રો 26/12 સુધીમાં તાલુકામાં જમા કરાવવાના છે. તે પછીનું તમામ કામ શાળા દ્વારા કરવાનું છે. તમે 19/12 સુધી ઓનલાઈન આવેદન ભરી શકો છો અને પરીક્ષાની તારીખ 28/2/2021 છે તે ખાસ યાદ રાખવાનું છે. હવે આ શિષ્યવૃત્તિ કઈ રીતે ચૂકવવામાં આવે છે તેના નિયમો વિશે જોઈએ. પરીક્ષા બાદ જિલ્લાવાર કેટેગરીવાર નિયત કોટામાં મેરિટમાં આવતા વિદ્યાર્થીઓને માસિક રૂપિયા 1000 એટલે કે 1 વર્ષના 12000 રૂપિયા આવી શિષ્યવૃત્તિ 4 વર્ષ સુધી મળશે એટલે કે 12×4 12×48000 રૂપિયા શિષ્યવૃત્તિ થઈ. શિષ્યવૃત્તિની રકમ ચૂકવણી MHRD ની ગાઈડલાઈન અનુસાર પાત્રતા ધરાવતા વિદ્યાર્થીઓને ભારત સરકારના માનવ સંસાધન અને વિકાસ મંત્રાલય એટલે કે MHRD દ્વારા આપવામાં આવે છે અને દરેક વિદ્યાર્થીના બેંકના ખાતામાં આપવામાં આવશે. હવે વિદ્યાર્થીની લાયકાત, આ પરીક્ષા આપવા માટે કઈ લાયકાતની જરૂર છે તે આપણે જોઈએ. ધોરણ 8ની અંદર સરકારી શાળામાં લોકલ બોડીની શાળાઓ એટલે કે જિલ્લા પંચાયત, મહાનગરપાલિકા, નગરપાલિકાની શાળાઓ તથા ગ્રાન્ટેડ પ્રાથમિક શાળાઓમાં અભ્યાસ કરતા હોય તે વિદ્યાર્થીઓ આ પરીક્ષા આપી શકે છે. ત્યારબાદ જનરલ તથા ઓબીસી કેટેગરીના વિદ્યાર્થીઓએ ધોરણ 7માં ઓછામાં ઓછા 55% ગુણ કે સમકક્ષ ગ્રેડ મેળવેલો હોવો જોઈએ. જ્યારે અનુસૂચિત જાતિ અને જનજાતિ એટલે કે SC અને ST વિદ્યાર્થીઓએ ધોરણ 7માં ઓછામાં ઓછા 50% ગુણ કે તેને સમકક્ષ ગ્રેડ હોવો જોઈએ. ત્યારબાદ આવક મર્યાદા, તમામ વિદ્યાર્થીઓને વાલીની આવક મર્યાદા 1.5 લાખથી વધુ ન હોય તે ખાસ ધ્યાન રાખવું. ખાનગી શાળાઓ કે પ્રાઇવેટ શાળા, સેન્ટ ફાઇનાન્સ શાળા, કેન્દ્રીય વિદ્યાલય, જવાહર નવોદય વિદ્યાલય જેવી શાળાઓમાં ભણતા વિદ્યાર્થીઓ જેને જમવા અભ્યાસની સગવડ પૂરી પાડવામાં આવતી હોય તેવી રાજ્ય સરકારની સંસ્થાઓ દ્વારા ચાલતી નિવાસી શાળાઓના વિદ્યાર્થીઓ આ પરીક્ષામાં આવેદનપત્ર ભરી શકશે નહીં. હવે આવક મર્યાદા વિશે જોઈએ તો મેં અગાઉ વાત કરી તે મુજબ 1.5 લાખથી વધુ આવક મર્યાદા ન હોવી જોઈએ. તેમાં છે એ વિદ્યાર્થીના આવેદનપત્ર સાથે વાલીની વાર્ષિક આવકના દાખલાની પ્રમાણિત નકલ અવશ્ય જોડવાની રહેશે જે સરકાર દ્વારા અધિકૃત કરેલ અધિકારીશ્રીનો દાખલો હોવો જોઈએ. હવે પરીક્ષાની ફી બાબતે ચર્ચા કરીએ. જનરલ તથા ઓબીસી કેટેગરીના વિદ્યાર્થીઓ માટે 70 રૂપિયા ફી છે. ત્યારબાદ PHC તથા ST કેટેગરીના વિદ્યાર્થી માટે 50 રૂપિયા અને
જો તમે પોસ્ટ ઓફિસમાં ફી ભરો તો એનો સર્વિસ ચાર્જ તમારા 70 કે 50 રૂપિયાથી ઉપર વધારાનો જે 12 રૂપિયાની આજુબાજુ હોય છે. કોઈ પણ સંજોગોમાં ફી ભરેલ પરત કરવામાં આવશે નહીં. હવે ફી સ્વીકાર કેન્દ્ર ફી કઈ રીતે ભરવી તે ફી સ્વીકાર કેન્દ્ર તરીકે ગુજરાતની કોમ્પ્યુટરાઇઝ્ડ પોસ્ટ ઓફિસમાં આવેદનપત્ર ભર્યા પછી ફીનું ચલણ કાઢી પ્રિન્ટ કરી અને તે ફી ભરી શકાશે. ત્રણ ભાગમાં પ્રિન્ટ થયેલ ચલણ પૈકી બે ભાગ પોસ્ટ ઓફિસ દ્વારા પરત આપવામાં આવશે, જ્યારે એક ભાગ પોસ્ટ ઓફિસમાં રાખવામાં આવશે. આ રીતે ઓનલાઈન ફોર્મ ભર્યા બાદ એક રિસિપ્ટ સાથે કન્ફર્મેશન નંબર હોય તેનાથી ફીની ચકાસણી પણ કરી લેવી, એટલે આપણને ખબર પડે કે ફી ભરાય કે કેમ. આ સિવાય ઓનલાઈન પણ તમે ફી ભરી શકો છો. હવે પ્રશ્નપત્રનો ઢાંચો એટલે કે પ્રશ્નપત્ર કેવું હશે. કુલ 90 અને 90 એટલે કે 180 ગુણનું પ્રશ્નપત્ર હશે, જેમાં પ્રથમ ભાગ છે MAT એટલે કે બૌદ્ધિક યોગ્યતા કસોટી, જ્યારે બીજી સેટ એટલે કે શૈક્ષણિક યોગ્યતા કસોટી. બંને 90 ગુણના હશે અને 90 મિનિટનો સમયગાળો એટલે કે 180 મિનિટ અને 180 પ્રશ્ન, જે 3 કલાક થશે. હવે તેનો અભ્યાસક્રમ એટલે કે મેટ અને સેટમાં શું પૂછાઈ શકે તે મેટ એટલે કે બૌદ્ધિક યોગ્યતા કસોટીના 90 પ્રશ્નો શાબ્દિક અને અશાબ્દિક તાર્કિક ગણતરીના હશે. આ પ્રશ્નોમાં સાદ્રશ્ય, વર્ગીકરણ, સંખ્યાત્મક શ્રેણી, પેટર્ન, છુપાયેલી આકૃતિ વગેરેનો સમાવેશ થાય છે. જ્યારે બીજો વિભાગ સેટ શૈક્ષણિક યોગ્યતા કસોટી, તે પણ 90 ગુણનો હશે. તેમાં ધોરણ 7 અને 8ના ગણિત, વિજ્ઞાન અને સામાજિક વિજ્ઞાન વિષયનો સમાવેશ થશે. ધોરણ 7 માટે ગત વર્ષનો શૈક્ષણિક અભ્યાસક્રમ, જ્યારે ધોરણ 8 માટે ચાલુ વર્ષનો શૈક્ષણિક અભ્યાસક્રમ, જે પ્રથમ સત્રનો રહેશે. તેમાંથી આપણે તૈયારી કરવાની છે. હવે ક્વોલિફાઈંગ ગુણ એટલે કે તમે ક્વોલિફાય કઈ રીતે થશો. જનરલ અને ઓબીસી કેટેગરીના વિદ્યાર્થીઓએ બંને વિભાગમાં કુલ મળીને 40% ગુણ હોવા જોઈએ, જ્યારે એસસી અને એસટીના વિદ્યાર્થીઓ માટે બંને મળીને 32% ગુણ હોવા જોઈએ. ત્યારબાદ ક્વોલિફાય તમે થઈ ગયા પછી ક્વોલિફાઈંગ ગુણ મેળવનાર વિદ્યાર્થીઓ પૈકી જિલ્લાવાર, કેટેગરીવાર નક્કી થયેલ કોટા મુજબ મેરિટ બનાવવામાં આવશે અને આ મેરિટની અંદર જે વિદ્યાર્થીઓ આવી જશે એ વિદ્યાર્થીઓને શિષ્યવૃત્તિ મળશે. એટલે કે ફક્ત ક્વોલિફાઈડ થવું જરૂરી નથી, પરંતુ મેરિટમાં આવવું પણ અગત્યનું છે. હવે જરૂરી આધારો અને પ્રમાણપત્ર કયા કયા પ્રમાણપત્ર જોડવાના રહેશે. ઓનલાઈન આવેદનપત્ર ભર્યા બાદ ઓનલાઈન ભરેલ આવેદનપત્રની પ્રિન્ટ સાથે નીચે મુજબના આધારો જોડવાના રહેશે, જે તમે તમારી શાળામાં આપશો. ફી ભરાયેલું ચલણ એટલે કે ફી ભરાયની પોઈન્ટ, ત્યારબાદ આવકના દાખલાની નકલ જે પ્રમાણિત કરેલી એટલે કે તેમાં તમારી સહી કરવાની અને સ્વપ્રમાણિત એમ લખવાનું, ત્યારબાદ ધોરણ 7ની માર્કશીટ અથવા તેને સમકક્ષ પુરાવો કે દાખલો, ત્યારબાદ જાતિ અંગેનો દાખલો અને જો કોઈ વિકલાંગ વિદ્યાર્થી હોય તો વિકલાંગતાનું પ્રમાણપત્ર. આટલી વસ્તુ તમારા ફોર્મ સાથે જોડવી ખૂબ જ અગત્યની છે. હવે કયા કયા ડોક્યુમેન્ટની ફોર્મ ભરતી વખતે જરૂર પડે તે ખાસ. ફોર્મ ભરવા માટે જરૂરી પુરાવા માટે વિદ્યાર્થીઓને ડાયસ કોડ હોવો જરૂરી છે. વિદ્યાર્થીઓનો ડાયસ કોડ નાખશો ફોર્મમાં એટલે તરત તમારું ઓટોમેટિક ફોર્મ ફિલ થશે. ત્યારબાદ પાસપોર્ટ સાઇઝનો ફોટો જરૂરી છે તથા તમારી સહી પણ સ્કેન કરીને રાખવાની છે. ત્યારબાદ જાતિનો દાખલો અને આવકનો દાખલો, એ બંને તમારા ફોર્મ ભરવા માટે ખૂબ જ જરૂરી બની રહેશે. એટલા માટે આ બધા ડોક્યુમેન્ટ તમારા ફોર્મ ભરવા માટે તથા ફોર્મ જમા કરાવવા માટે ઉપયોગી બની રહેશે. વિદ્યાર્થી મિત્રો, તમે વિડીયોના ડિસ્ક્રિપ્શનમાંથી કઈ રીતે એપ્લિકેશન કરવી તેની PDF પણ મેળવી શકશો અને NMMSના બીજા વિડીયો હવે આપણી ચેનલ પર અપલોડ કરવામાં આવશે. વિડીયો નિહાળવા બદલ થેન્ક યુ દોસ્તો. એડ્યુકેકનો ચેનલ તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી YouTube ચેનલ એડ્યુક ટેકનો અત્યારે જ સબસ્ક્રાઇબ કરી લો. આભાર દોસ્તો.